કૈલાસ માતાજી, આપ ક્યાંથી આવો છો? બાયડથી. અને શું તકલીફ થતી હતી? મને ખૂબ જ છે ને દુખાવો થતો હતો કમરમાં, ગાદી ખસી ગઈ છે મણકામાં. એકચ્યુઅલી તમને તકલીફ એવી હતી કે આપણે L4 L5 નું આ મણકા છે બંને, અને વચ્ચે ગાદી હોય. આ ગાદી છે ને એ બહાર નીકળી ગઈ છે, અને એની હિસાબે આજે સાયટિક નર્વ્સ હોય ને એ કમ્પ્રેસ થાય, એટલે તમને આખા પગમાં ખાલી ચડે, ઝંઝાટી આવે, ઉભા રહેવામાં તકલીફ પડે, બેસવામાં તકલીફ પડે. પણ આપણે શું કર્યું, આ ગાદીને ધીમે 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 અંદર બેસાડી, એટલે તમને અત્યારે સાવ સાયટિક નર્વ જે કમ્પ્રેસ થતી હતી બંધ થઈ ગઈ. દુખાવો ઓછો થઈ ગયો પગનો. રેડી ને? સરસ, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.